ફાઇનલી સવારની એક્ટિવિટી કેન્સલ થઈ ગયા પછી હવે આપણે સાંજની એક્ટિવિટીમાં જઈએ છીએ કડાના ડેમ. એ ડેમમાં જઈને જોઈએ કે ત્યાં કેવું છે. તો ચાલો. હા તો ગાઈસ, કરડાના ડેમમાં જતા પહેલાં તમારે 1.5 કિલોમીટર જેટલું વોકિંગ અને ટ્રેકિંગ કરવાનું છે. કાર ઉપર જાય છે પરંતુ અમે લોકો કારમાં નથી જવાના, ટ્રેકિંગ ને વોકિંગ કરીને જવાના છીએ. હું તમને દેખાડું અહીંથી વોકિંગનો રસ્તો કેવો છે. હા તો ગાઈસ, આપણે અડધે સુધી ટ્રેકિંગ કમ્પ્લીટ કરી લીધું છે અને આપણે અડધે પહોંચ્યા છીએ. પરંતુ અહીંથી જે ડેમનો નજારો આવે છે ને એ બહુ જ સરસ નજારો આવે છે. ચારે બાજુ ગ્રીનરી છે, મસ્તીનું વાતાવરણ છે. જોઈ લો મારી પાછળ આ. અને હવે હું તમને મારા બેક કેમેરાથી અહીંનો ફૂલ વ્યૂ દેખાડું છું. બહુ જ સરસ મજાનો વ્યૂ છે. તો ચાલો જઈને જોઈએ. અને મારું મોઢું જો આખું પરસેવાવાળું થઈ ગયું છે, એને ઇગ્નોર કરજો. એન્જોય કરો પાછલો વ્યૂ. હા તો ગાઈઝ, આપણે ઉપર આવી ગયા છીએ. આ છે નદીનાથ મહાદેવ મંદિર. અને જોઈ લો અહીંયા બધી પબ્લિક ને એવું બધું અહીંયા આવી ગયું છે. જોઈ લો સામે મૂર્તિ રાખેલી છે. અહીંયા પાર્કિંગ ને એ બધું પબ્લિક છે. અને અહીંથી છે ને જો કડાના ડેમનો નજારો છે ને બહુ જ સરસ દેખાય છે. આપણે થોડીક વારમાં જ નીચે જઈશું કડાના ડેમે, પણ એની પહેલાં અહીંયા નદીનાથ મહાદેવના મંદિર આપણે અહીંયા દર્શન કરવા આવ્યા છીએ. પણ જોઈ લો અહીંનો વ્યૂ છે ને બહુ જ સરસ મજાનો છે. એન્જોય કરો અહીંનો વ્યૂ. ચારે બાજુ ગ્રીનરીઝ છે અને જે નદી અને ડેમ, સોરી નદી નહીં પણ ડેમનો નજારો જે દેખાય છે ને બહુ જ સરસ મજાનું છે. જોઈ લો અહીંયા બહુ વધારે પબ્લિક છે. અને આ ટેમ્પલ છે. ચાલો ટેમ્પલની અંદર જઈએ, દર્શન કરીએ અને તમને અંદરથી દેખાડીએ કે અંદર શિવલિંગ કેવું છે. હા તો ગાઈઝ, હું અહીંયા આવી ગયો છું ટોપ ઓફ ધ માઉન્ટેન. જેવી રીતે તમે જોઈ શકો છો મારી પાછળ છે આ ડેમનો નજારો. હું તમને છે ને અહીંથી ડેમનો સરસ મજાનો એક મસ્ત વ્યૂ આપું છું અહીંથી. એ તમે જુઓ ને એન્જોય કરો અહીંની ગ્રીનરી અને અહીંનો વ્યૂ.